હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો પાછો ડેઈલી વ્લોગ લઈને જ આવી ગઈ છું અને હજી પણ છું કેનેડામાં જ. તો ચલો, આજે આખા દિવસમાં જે પણ કરીશ એ બધું જ તમારા લોકોની હારે શેર કરીશ. આઈ રિયલી હોપ કે તમે લોકો મારો આ વિડીયો પણ એટલો જ એન્જોય કરો અને તમે લોકોને મારા વિડીયો થોડા પણ ગમતા હોય તો લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. હજી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચલો, આજનો વિડીયો કરીએ જલ્દીથી ને સ્ટાર્ટ. તો ઘણી વખત હું મારા યુએસએનું જે ગાર્ડન છે ને એ હું શેર કરતી હોઉં છું. તો આજે હું કેનેડાનું ગાર્ડન પણ શેર કરું કે એ લોકોએ આજે શું શું ઉગાવ્યું છે. હજી અહીંયા ધીરે ધીરે હજી બધું ગ્રો થઈ રહ્યું છે. તો ચલો, એ હું અત્યારે શેર કરું. અહીંયા સરસ મજાના ગુલાબ છે. ગુલાબ આગળ પણ એ લોકોએ સરસ યલો અને ઓરેન્જ નાખ્યા છે. મેથી છે. આ બધા જ અલગ અલગ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ મરચાં છે. છેક ત્યાં સુધી બધા મરચાં જ છે. પછી અહીંયા છે ને આપણે અરબી નાખી છે અહીંયા. હવે એ ધીરે ધીરે આવવાની હવે બધું સ્ટાર્ટ થઈ ગયું છે. તો એ આવશે હવે. આ છે કકુંબર. તો કકુંબર માટે કહેતી હતી બાજુવાળા બધાને દેવા જવી પડશે એટલી આવશે. કારણ કે લાસ્ટ યર હું એમ જ મેં પણ કકુંબર વાવી હતી ને બહુ જ આવતી હતી. અને અહીંયા મને ખબર નથી કંઈક નાખ્યું છે, આઈ ડોન્ટ નો. અને આ છે બધા ટમેટા, જોઈ શકો છો તમે. આની અંદર ફ્લાવર પણ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને બાંધી પણ દીધું છે પ્રોપર. અને અહીંયા છે મિન્ટ. તો બસ આટલું અત્યારે એ લોકોએ ગ્રો કર્યું છે. તમને લોકોને મારો કિચન ગાર્ડન હંમેશા સારો લાગતો જ આવ્યો છે. તો એ પણ હું શેર કરીશ જ્યારે ત્યાં જઈશ ત્યારે. અને ઇન્સ્ટાગ્રામમાં હજી તમે લોકો જો ફોલો ન કરતા હોય તો જરૂરથી ને ફોલો કરી દેજો. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે @joshi_diary. તો સર્ચ કરજો, મળી જ જશે. અને ત્યાં પણ હું ઘણી વખત નાની નાની રીલ્સ ને બધું પણ શેર કરતી જોઉં છું. ઓકે, ખાઓ. દેવાંશ અત્યારે ડાર્ક ચોકલેટ ખાય છે. મીશુ, આ મીશુએ તોડ્યું કે કોણે તોડ્યું? અચ્છા, દેવાંશ ખોટું બોલે કે તે તોડ્યું? ઓકે ઓકે, તો વાંધો નહીં. બાકી જો તોડવાનું નહીં કાંઈ. કે ધીરે ધીરે ખાઓ બેટા. ઓકે. તો અત્યારે લંચમાં બની રહ્યા છે આલુ પરોઠા. એની તૈયારી થઈ રહી છે. ત્યારે મમ્મી અને મીશા બે બેઠા છે જમી કરીને શાંતિથી. મમ્મી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બપોરના 2:15 વાગ્યા. સુવાની તૈયારી. યસ. પછી છોકરાઓના પાર્કમાં જવાનું છે. નથી જવું તારે? નથી આવું. ખાલી દેવાંશ ને દાદી જશે. તારે આવું છે તો પેલા આપણે સ્લીપી કરવી પડે. ઓકે ઓકે, સ્લીપી કરી જઈશ. હે, દેવાંશ અત્યારે લેગોથી ને રમે રહ્યો છે. અત્યારે સાંજ પડી ગઈ છે અને હું અને ભાભી જઈએ છીએ ગ્રોસરી કરવા માટે. તો અહીંયાનો ગ્રોસરી સ્ટોર કેવો છે ને એ પણ હું તમારા લોકોની હારે શેર કરીશ. તો અહીંયા એકચ્યુઅલી પટેલ બ્રધર્સને પંચવટી કહેતા હોય છે. તો એ કેવો છે એ હું તમારા લોકોની હારે શેર કરીશ આ વિડીયોમાં. અમે લોકો અત્યારે પંચવટી સુપર માર્કેટમાં પહોંચી ગયા છીએ. અને હવે તમે જોઈ શકો છો કે અહીંયા વસ્તુઓ કઈ કઈ મળતી હોય છે અને એની પ્રાઇસ શું છે. મેં બની શકે એટલું તો પણ કવર કરવાની ટ્રાય કરેલી છે. તો આ છે બ્રેમ્પટનના એરિયામાં જે પંચવટી છે ને એ છે. તો પાણીપુરી બધું જ મળી જાય છે. બહુ જ બધું ઇઝીલી છે ને. કેનેડામાં મેં માર્ક કર્યું, આટલા ટાઈમ પહેલાં હું આવેલી છું ને, તો મેં માર્ક કર્યું કે અહીંયા બધી જ વસ્તુઓ અહીંયા કેનેડિયન સ્ટોર હોય ને એમાં પણ મળતી હોય છે આપણી ઇન્ડિયન વસ્તુઓ. એ પણ તમે અમારા આ વિડીયોમાં જ કન્ટિન્યુ હમણાં જોશો. નવા આવતા હોય ને એ લોકો માટે ખૂબ જ ઉપયોગી થઈ રહે કે કેનેડિયન સ્ટોરમાં પણ તમને આપણી ઇન્ડિયન વસ્તુઓ ઘણી જ બધી મળી જતી હોય છે. ઇવન પાણીપુરી પણ મળતી હોય છે અને એનું પાણી પણ મળતું હોય છે. તો મને તો ખૂબ જ સારું લાગ્યું હતું જોઈને જ. કારણ કે અમારે ત્યાં જનરલી એકચ્યુઅલી મળતું નથી હોતું. અને અહીંયા શાકભાજી પણ એ લોકોને ત્યાં બધા જ મળી જતા હોય છે.
મને અમેરિકાની કમ્પેરિઝનમાં મને અહીંયા થોડુંક મને શાકભાજી પ્રાઇસી લાગ્યું હતું. તો ઇવન આપણી જે ઇન્ડિયન દૂધી હોય, ફ્લાવર હોય, તે મને થોડું ઘણું અમેરિકાની કમ્પેરિઝનમાં મને થોડુંક એવું એમ કહીને કે પ્રાઇસી હતું અહીંયા. તો પંચવટીમાં જઈને આવી ગયા અને અત્યારે અમે ચલો ફ્રેસ્કોમાં આવ્યા છીએ. તો એની પણ હું તમને એક ઝલક દેખાડી દઉં. અત્યારે એક સાઈડ ચા બની રહી છે અને એક સાઈડ અહીંયા ભાભી તૈયારી કરે છે બાર્બેક્યુની. તો આજે છે બાર્બેક્યુનો પ્રોગ્રામ, તો એની રેસીપી પણ હું શેર કરતી જ જઈશ. અને અહીંયા મમ્મી છે એ છોકરાઓ માટે ફ્રૂટ સુધારી રહી છે. બાર્બેક્યુ બનાવવા માટે અહીંયા ઝુકીની કટ થઈ રહી છે. તો ઝુકીની થઈ ગઈ, કેપ્સિકમ્સ બધા બેલ પેપર ડિફરન્ટ કલરના, ઓનિયન. તો અત્યારે સાર ક્રીમ લીધું છે, એની અંદર ચણાનો લોટ નાખીશું, તંદૂરી મસાલો છે. ઓકે, હવે ચાટ મસાલો નાખે છે, ફ્રેશ ફુદીનો છે કટ કરેલો, સોલ્ટ સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. હવે બધા મસાલા જે રૂટીનના નાખતા હોય એ નાખી દઈશું. થોડોક એવો ગરમ મસાલો નાખી દેવાનો. આદુ મરચાંની કટ કરેલા છે, ની પેસ્ટ નથી, આદુ મરચાં કટ કરેલા છે તે નાખીશું. બધું સરસ રીતના મિક્સ કરી નાખીશું. થોડુંક એવું તેલ પણ નાખી દેવાનું. થોડોક એવો ડ્રાય ફુદીનો નાખી દઈશું. તો અત્યારે બાર્બેક્યુની તૈયારી તો મેરિનેશન બધું થઈ ગયું હતું અને હવે અહીંયા સ્ક્યુઅર્સની અંદર બધું થઈ ગયું છે. મમ્મીના બની ગયા ને વિધાઉટ ઓનિયન વાળા, બધી તૈયારી થઈ ગઈ છે. અને
દેવાંશ ભાખરી ને સેવ ટમેટાનું શાક ખાય છે. મીશો તું શું ખાય છે? ભાખરી. ઓકે, એકલી ભાખરી ખાઈ છે. હમણાં પેલા પનીર ખાઈ લીધું કા બેટા? ખાતી હતી ને પનીર તો ખાઈ લે છે આમ તો. રોલ સેટ છે અહીંયા. કેવું બન્યું મમ્મી? સરસ છે. સરસ છે. ફાઇન છે. મારું તો લસણ ડુંગળી વગરનું ખાલી ભાખરી છે. આઈ રિયલી હોપ કે તમે લોકોએ આ વિડીયો એન્જોય કર્યો હશે. બાર્બેક્યુની રેસીપી કેવી લાગી, અહીંયાના ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર કેવા લાગે જરૂરથી મને કમેન્ટ કરજો. આ વિડીયો થોડો પણ સારો લાગ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. હું જ આવીશ એક નવા સરસ મજાના વિડીયો નિહારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.